જણાવે છે કે કાદર નામનો પાલીવાલ બ્રાહ્મણ કુલદરા ગામમાં સ્થાયી થનાર પ્રથમ વ્યક્તિ હતો. તેણે ગામમાં ઉધનસર નામનું તળાવ ખોદ્યું હતું. જેસલમેર રાજ્યના મંત્રી સાલમસિંહ દ્વારા કરવામાં આવેલ અત્યાચારના કારણે અથવા તો 13મી સદીની શરૂઆતમાં અજ્ઞાત કારણોસર સંભવતઃ ઘટતા પાણીના પુરવઠા. કુલદરા ગામ જોયા પછી મિત્રો આ તમે જોઈ શકો છો, અમે લોંગેવાલા બોર્ડર ઉપર પહોંચી ગયા છીએ. લોંગેવાલાનું યુદ્ધ 4 ડિસેમ્બરથી 7મી ડિસેમ્બર 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન પશ્ચિમ ભારતના સૌથી મોટા બનાવોમાંનો એક હતો, જે નિર્માણ કરવામાં આવ્યું હતું અને 828 એડીમાં ભાટી રાજપૂત રાજા તનુરાવ દ્વારા શાસક દેવતાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. ત્યારથી પેઢીઓથી ભાટી રાજપૂતો અને જેસલમેરના લોકો દ્વારા મંદિરને મિત્રો આજના નવા એપિસોડમાં તમારા સૌનું સ્વાગત છે. ગયા એપિસોડના અંદર આપણે સેન્ડ ડ્યુન્સ ઉપર કેમલ સફારી અને જીપ સફારી પણ કરી અને રાત્રે આ પાંસરી રિસોર્ટમાં રોકાયા છે, જે ખીરી ખાતે આવેલ છે. અને ત્યાં દરરોજ રાતના એક ખૂબ જ સુંદર કલ્ચરલ પ્રોગ્રામ યોજવામાં આવે છે. તો મારી સાથે આ કલ્ચરલ પ્રોગ્રામની મજા માણો. અને આજના એપિસોડમાં એક ભૂતિયું ગામ જે કુલદરાના નામથી ઓળખાય છે, તેમજ લોંગેવાલા બોર્ડર અને તનોટ માતાના પણ દર્શન કરાવવાનો છું. તો મારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો અને મજા માણો. ससुराल घर भी क्या है यासीन जी, आपका ससुराल घर भी क्या है, जिसमें काली गोरी छोटी मोटी 2-4 साली और आप लोगों की महफिल भी क्या है, जिसमें प्यार भरी ताली ना हो. नीम का पेड़ चंदन के पेड़ से कम नहीं, और ये हमारा जैसलमेर कोई नंदन से कम भी नहीं.
जजबाईना डोंगरी दे अरे युडी योरी जान टू यू बेबी टू यू हैप्पी बर्थडे टू यू नंदी जी ओके लगाओ नमस्ते, आपका नाम क्या है भाई साहब? नमस्ते जी, मेरा नाम खेते खान। आपका मेरा नाम जहर। और आपका? मेरा नाम दाती सपेरा। ओके। आज आपने प्रोग्राम किया, बहुत अच्छा प्रोग्राम किया। कितने सालों से आप ये प्रोग्राम कर रहे हो? जी, ये प्रोग्राम तो हमारे यहाँ सीजनेबल रहता है, लेकिन ये गाने बजाने का जो हमारा काम है ये हमारा परंपरागत है। ओके। ठीक है, जनरेशन टू जनरेशन चलता आ रहा है। कई पीढ़ियों से 7-8 पीढ़ियाँ हो गई हमारी गाने बजाने की। तो हमारा ये परंपरागत काम है और हम कई सालों से करते आ रहे हैं और आगे भी करते रहेंगे। ये देखो, राजा महाराजों के लिए हम गाते थे और गाते हैं और अभी भी गाते रहेंगे, लेकिन वो अप्रिशिएट करने के लिए अब तो ऐसा है नहीं। पुराने ज़माने में जो था उस ज़माने में हमें जो भी दान दक्षिणा दे के उस हिसाब से देते थे और अभी भी यही है प्रचलन हमारे यहाँ। और ऐसा कोई मूवी वगैरह स्पेशल हमारी कम्युनिटी पे बनी नहीं है। ओके। अगर फ्यूचर में भविष्य में अगर बनेंगे तो देखेंगे। મિત્રો રાત્રે મ્યુઝિકલ નાઇટનો આનંદ લીધા પછી સવારે વહેલા અમે અમારા પ્રવાસનો શુભારંભ કર્યો છે અને રસ્તામાં આવેલ એક ભૂતિયા ગામ તરીકે ઓળખાતું કુલધરા ગામ અમે જવા માટે નીકળી ગયા છીએ. કુલધરા એ ભારતના રાજસ્થાનના જેસલમેર જિલ્લામાં આવેલું એક ત્યજી દવાયેલ ગામ છે. કુલધરા ગામ 13મી સદીની આસપાસમાં સ્થપાયેલ. તે સમયે પાલીવાલ બ્રાહ્મણો દ્વારા વસવાટ કરતું એક સમૃદ્ધ ગામ હતું. તવારીગે જેસલમેર લક્ષ્મીચંદ દ્વારા લખાયેલ 1899ના ઇતિહાસનું પુસ્તક જણાવે છે કે કાધન નામનો પાલીવાલ બ્રાહ્મણ કુલધરા ગામમાં સ્થાયી થનાર પ્રથમ વ્યક્તિ હતો. તેણે ગામમાં ઉધનસર નામનું તળાવ ખોદ્યું હતું. જેસલમેર રાજ્યના મંત્રી સાલમસિંહ દ્વારા કરવામાં આવેલ અત્યાચારના કારણે અથવા તો 13મી સદીની શરૂઆતમાં અજ્ઞાત કારણોસર સંભવતઃ ઘટતા પાણીના પુરવઠાના કારણે કે ધરતીકંપને કારણે અથવા સ્થાનિક દંતકથાઓના દાવા પ્રમાણે તેને ત્યજી દેવામાં આવ્યું હતું. 1815 સુધીમાં ગામના મોટા ભાગના કુવાઓ સુકાઈ ગયા હતા. 1850 સુધીમાં માત્ર પગથિયા અને અન્ય 2 ઊંડા કુવાઓ કાર્યરત હતા. જ્યારે SAN રેજાવીએ 1990ના દાયકામાં ગામનું સર્વેક્ષણ કર્યું હતું ત્યારે સ્થળ ઉપર માત્ર પાણી જ બાકી હતું. તે સુકાઈ ગયેલી નદીના પટના કેટલાક ભાગોમાં સ્થિર પાણી હતું. જેસલમેર રાજ્યની વેરાની માંગના અનુરૂપ ઘટાડો કર્યા વિના ઘટતા પાણીના પુરવઠાથી કૃષિ ઉત્પાદકતામાં ઘણો ઘટાડો થયો હશે. આનાથી પાલીવાલ બ્રાહ્મણોને કુલધરા છોડી દેવાની ફરજ પડી હોઈ શકે. એક સ્થાનિક દંતકથા દાવો કરે છે કે જેસલમેરના ક્રૂર મંત્રી સાલમસિંગે ગામ ઉપર વધુ પડતો વેરો વસૂલ્યો હતો, જેના કારણે ગામનું પતન થયું હશે. ઐતિહાસિક રેકોર્ડ સૂચવે છે કે ગામની વસ્તીમાં ધીમે ધીમે ઘટાડો થયો. તેની અંદાજિત વસ્તી 17મી 18મી સદી દરમિયાન લગભગ 1588ની હતી.
1815 લગભગ 800 અને 1890 37. જો કે દંતકથાની વિવિધતા દાવો કરે છે કે ગામ રાતોરાત છોડી દેવામાં આવ્યું હતું. આ સંસ્કરણ મુજબ અશ્લીલ મંત્રી સાલમસિંહ ગામની એક સુંદર છોકરી તરફ આકર્ષાયો હતો અને તેણે તેના રક્ષકોને ગામ લોકોને છોકરીને સોંપવા માટે દબાણ કરવા મોકલ્યા હતા. ગામ લોકોએ રક્ષકોને આગલી સવારે પાછા ફરવાનું કહ્યું હતું અને રાતોરાત ગામ છોડી દીધું હતું. અન્ય સંસ્કરણ એવો દાવો કરે છે કે આ વિસ્તારના અન્ય 83 ગામો પણ રાતોરાત છોડી દેવામાં આવ્યા હતા. વર્ષોથી કુલદરાએ ભૂતિયા સ્થળ તરીકે પ્રસિદ્ધિ મેળવી છે અને રાજસ્થાન સરકારે 2010ના દાયકામાં તેને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાનું નક્કી કર્યું હતું. સ્થળની ઉત્તર અને દક્ષિણ બાજુએ શહેરની દિવાલના અવશેષ જોઈ શકાય છે. નગરની પૂર્વ બાજુએ નાની કાકની નદીના સૂકા નદીનો પટ આવેલો છે, જે નદી પશ્ચિમ બાજુ માનવ સર્જિત માળખાઓની પાછળની દિવાલોથી સુરક્ષિત હતી. ગામના ખંડેરોમાં 3 સ્મશાન ભૂમિનો સમાવેશ થાય છે, જેમાં અનેક દેવાલીઓ છે. આ ગામ 13મી સદીની શરૂઆતમાં સ્થાયી થયું હતું. ગામમાં 2 દેવલી શિલાલેખ પણ આવેલા છે. આ શિલાલેખો ભદ્રિક સંવત 623 CE શરૂ થતા કેલેન્ડરની તારીખ છે અને અનુક્રમે 1235 CE અને 1238 CE 2 રહેવાસીઓના મૃત્યુની નોંધ કરેલ છે. કુલદરા ગામ જોયા પછી મિત્રો આ તમે જોઈ શકો છો, અમે લોંગેવાલા બોર્ડર ઉપર પહોંચી ગયા છીએ. લોંગેવાલાનું યુદ્ધ 4 ડિસેમ્બરથી 7મી ડિસેમ્બર 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન પશ્ચિમ ભારતના સૌથી મોટા બનાવોમાંનો એક હતો. જે થારમાં લોંગેવાલાની ભારતીય સરહદી ચોકી ઉપર પાકિસ્તાની દળો અને ભારતીય સૈનિકો વચ્ચેની લડાઈ હતી. રાજસ્થાનના રણમાં આ યુદ્ધ 120 ભારતીય સૈનિકો, 4 હોકર હન્ટર વિમાન અને 3 HL મારુત ફાઇટર બોમ્બર્સ અને સામે બાજુ 2000 થી 3000 પાકિસ્તાની સૈનિકો જે 30 થી 40 ટેન્કો સાથે લેસ હતા તેમના સામે લડવામાં આવ્યું હતું. ભારતીય સૈન્યની 23મી બટાલિયન પંજાબ રેજિમેન્ટની એક કંપની જેનું નેતૃત્વ મેજર કુલદીપસિંહ ચાંદપુરી કરી રહ્યા હતા. તેમની પાસે કોતો નવી મદદ ના મળે ત્યાં સુધી પાકિસ્તાની સેનાને રોકવાનો પ્રયાસ કરવાનો અથવા તો પાકિસ્તાની 30-40 ટેન્કો અને 3000 સૈનિકો વાળા પાયદળથી ડરીને ભાગી જવાનો જ વિકલ્પ બચ્યો હતો. આથી ચાંદપુરીએ બહાદુરીથી લડવાનું પસંદ કરીને ખાતરી કરી કે તેમના સાધનો અને હથિયારોને યોગ્ય રીતે ગોઠવવામાં આવ્યા છે કે કેમ. તેમણે મજબૂત રક્ષણાત્મક સ્થિતિ અને દુશ્મન દ્વારા કરાયેલ યુક્તિઓની ભૂલો દ્વારા સર્જાયેલી નબળાઈઓનો શ્રેષ્ઠ ઉપયોગ કર્યો હતો. તે ભાગ્યશાળી પણ હતા કે ભારતીય વાયુસેનાનો એક ફોરવર્ડ એર કંટ્રોલર 6 કલાક પછી રીઇન્ફોર્સમેન્ટ ના આવે ત્યાં સુધી પોસ્ટના સંરક્ષણના સમર્થનમાં એરક્રાફ્ટને સુરક્ષિત અને દિશામાન કરી બચાવ કર્યો હતો. પાકિસ્તાની કમાન્ડરોએ ઘણા બધા શંકાસ્પદ નિર્ણયો લીધા હતા, જેમાં લોંગેવાલા વિસ્તારમાં ભારતીય ફાઇટર બોમ્બર્સની ઉપલબ્ધતાની આગાહી કરવામાં તેમની વ્યૂહાત્મક બુદ્ધિની નિષ્ફળતા, ઓછા અથવા કોઈ રૂટ પ્લાનિંગ સાથે ઓપરેશનલ ગતિશીલતાનો ઉપયોગ કરવો અને એન્જિનિયર રિકોનિસન્સ વિના વ્યૂહાત્મક આગળનો હુમલો કરવાનો સમાવેશ થાય છે. તેના કારણે પાકિસ્તાની બ્રિગેડ જૂથ હુમલા માટે અત્યંત સંવેદનશીલ બની ગયું હતું અને વાહનો સશસ્ત્ર વાહનોની અવરજવર માટે અયોગ્ય એવા રણ પ્રદેશમાં ફસાઈ ગયા હતા, કારણ કે તેઓએ એક જ ટ્રેક પરથી સમગ્ર સેનાને તૈનાત કરવાનો પ્રયાસ કર્યો હતો અને તેઓ બાહ્ય બળતણના સંગ્રહનો ઉપયોગ કરતા હોવાથી દુશ્મન દ્વારા ફેલાવેલી આગ માટે વધુને વધુ જોખમકારક હતા. વ્યૂહાત્મક લડાઈમાં અને અજાણ્યા રણ પ્રદેશ ઉપર રાત્રે હુમલાનો પ્રયાસ કર્યો હતો અને તેમને ભારતના પાયદળના અવરોધોથી એકદમ આશ્ચર્ય થયું હતું.
સામેના સૈન્યની હિલચાલ, જેના કારણે અંધારાના નિર્ણાયક કલાકો દરમિયાન પાકિસ્તાનની સેના માટે મૂંઝવણ ઊભી કરી હતી અને તેમણે પોતાના હુમલાને અટકાવી દીધો હતો. જ્યારે હુમલાખોર પાયદળ પાસે હજુ પણ ભારતીય નાના શસ્ત્રો અને પાયદળના સહાયક શસ્ત્ર ફાયરથી ભારતના સૈનિકો હુમલો કરે જતા હતા. મિત્રો, તમે જોઈ શકો છો પાકિસ્તાન દ્વારા ત્યજી દેવાયેલી ટેન્કોનું અહીંયા પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે અને ભારતીય સેના પાસે ફક્ત વાહનોના અંદર આ એક જીપ ઉપર લગાવેલી એક તોપ જ હતી અને તેમ છતાં પણ તેમણે ખૂબ જ શૂરવીરતા અને બહાદુરીથી પાકિસ્તાનની સેનાનો સામનો કર્યો હતો. મિત્રો, અહીંયા યુદ્ધ ભૂમિના બાજુમાં જ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે અને એ સમયના યુદ્ધના સમગ્ર વાતાવરણનું એક મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે અને એ મ્યુઝિયમના અંદર ઘણી બધી વસ્તુઓ અને એ વખતે વપરાતા યુદ્ધના સાધનોનો અહીંયા પ્રદર્શની માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એ વખતના યુદ્ધના ફોટોગ્રાફ પણ અહીંયા દર્શાવવામાં આવે છે અને આ મ્યુઝિયમ ખરેખર જોવાથી આપણને ગર્વ થાય કે ફક્ત 120 જેટલા આપણા ભારતના બહાદુર જવાનોએ સામે આટલા મોટા સૈન્યથી ડર્યા વગર એક ઉમદા દેશભક્તિનું ઉદાહરણ પૂરું પાડેલું હતું. ओ गाड़ी जैर पड़ी दोरा में गाड़ी मारी और तने लेवड़ी आयो रे रा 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 इधर अधहनी ये पिछड़े तो भर दी दियो मोरा नाम रे अधहनी ये पिछड़े तो भर दी ओ गाड़ी जैर पड़ी दोरा में गाड़ी मारी और तने लेवड़ी आयो रे रा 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 इधर મિત્રો, અહીંયા તમે યુદ્ધ ભૂમિનું એક નાનકડું મોડલ અને ભારતીય સેના અને પાકિસ્તાનની સેનાનું પ્લેસમેન્ટ તમે જોઈ શકો છો અને આ મ્યુઝિયમની બાજુના અંદર જ એક 3D વિડીયોના માધ્યમથી સમગ્ર ઘટનાનું એક ફિલ્મી ચિત્રણ કરવામાં આવ્યું છે. कोशिश में नाकाम हुआ. भारत को तोड़ने का सपना देखने वाला पाकिस्तान सन 1971 में खुद ही टूट गया. ऐसा उस समय हुआ जब पूर्वी पाकिस्तान में उसने लोकतंत्र के विरुद्ध अपने नागरिकों का ही गला घोटना शुरू कर दिया. आज का बांग्लादेश, जिसे उस समय पूर्वी पाकिस्तान कहा जाता था, वहां शेख मुजीबुर रहमान की अगुवाई वाली आवामी लीग पार्टी को पाकिस्तानी संसदीय चुनावों में बहुमत प्राप्त हुआ. મિત્રો, આ એકચ્યુઅલ યુદ્ધ ભૂમિ બાજુમાં તમે જોઈ શકો છો. તેમાં એ વખતે આવી ખાઈઓ બતાવેલી હતી અને સામે જ્યાં ઝાડ દેખાય છે ત્યાં એટલી નજીક જ પાકિસ્તાનની સેના પહોંચી ગઈ હતી અને ભારતીય જવાનોએ એ સેનાને ત્યાં 5 થી 6 કલાક સુધી રોકી રાખી અને એને ભ્રમિત કરી દીધી અને સવારે એર ફાઇટરોએ વાયુસેનાના હુમલા દ્વારા એમને ભાગવા માટે મજબૂર કરવામાં આવ્યા હતા. તો રક્ષણાત્મક સ્થિતિમાં હોવાથી તેઓ પાકિસ્તાનીઓને ભારે નુકસાન પહોંચાડવામાં સફળ રહ્યા. પાકિસ્તાનના 200 સૈનિકો માર્યા ગયા અને તેમની 36 ટેન્કો નાશ પામી અથવા તેમાંની ઘણી ટેન્કોને છોડી દેવામાં આવી. તેમના 500 વધારાના વાહનો ખોવાઈ ગયા હતા. યુદ્ધના અંતે રચાયેલ પાકિસ્તાની ન્યાયિક પંચે
18મી ડિવિઝનના કમાન્ડર મેજર જનરલ મુસ્તફા ઉપર બેદરકારી બદલ કેસ ચલાવવાની પણ ભલામણ કરી હતી. દેશભક્તિનો અનેરો જોશ અને ઉત્સાહ પૂરું પાડે એવા સ્થળને જોયા પછી બાજુમાં આવેલ એક શક્તિનું સ્થળ તનોટ માતાના મંદિર તરફ અમે જવા માટે પ્રયાણ કર્યું. અને તનોટ માતાનો તમને ઇતિહાસ કહું તો મંદિરના એક પૂજારીએ મંદિરના ઇતિહાસનો ઉલ્લેખ કર્યો. ઘણા સમય પહેલા મામદજી ચારણ નામના એક માણસ હતા, જેમને દીકરો કે દીકરી એટલે કોઈ સંતાન ન હતું. તેમણે સંતાન પ્રાપ્તિ માટે લગભગ 7 વખત હિંગળાજ માતાની પગપાળા યાત્રા કરી હતી. એક રાતે જ્યારે હિંગળાજ માતાએ મામડિયા ચારણ ગઢવીને સ્વપ્નમાં પૂછ્યું કે તારે પુત્ર જોઈએ છે કે પુત્રી, ત્યારે ચારણે કહ્યું તમારે જ મારા ઘરે જન્મ લેવો જોઈએ. હિંગળાજ માતાની કૃપાથી તેના ઘરે 7 પુત્રીઓ અને 1 પુત્રનો જન્મ થયો. આમાંથી એક આવડ માતા હતી, જે પાછળથી તનોટ માતા તરીકે ઓળખવામાં આવે છે. અને તેમના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને 828 એડીમાં ભાટી રાજપૂત રાજા તનુરાવ દ્વારા શાસક દેવતાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. ત્યારથી પેઢીઓથી ભાટી રાજપૂતો અને જેસલમેરના લોકો દ્વારા મંદિરને પૂજનીય માનવામાં અને પૂજવામાં આવે છે. 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન પાકિસ્તાન સેના દ્વારા તનોટ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જે દરમિયાન મંદિર તરફ 3000 બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. જોકે સ્થાનિક માન્યતા મુજબ બોમ્બ કોતો તેમનું લક્ષ્ય ચૂકી ગયા હતા અને એક પણ બોમ્બનો વિસ્ફોટ થયો ન હતો. 1965ના યુદ્ધ પછી ભારતના બોર્ડર સિક્યુરિટી ફોર્સે એ મંદિરનો હવાલો અને વ્યવસ્થાપન જાળવણીની જવાબદારી લીધી હતી. 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન તનોટ ઉપર ફરી હુમલો કરવામાં આવ્યો હતો, પરંતુ આ વખતે હુમલો કરનાર ટેન્કો રેતીમાં ફસાઈ ગઈ હતી, જેના કારણે ભારતીય વાયુસેનાએ તેનો નાશ કર્યો હતો. 1971ના યુદ્ધ પછી ભારતીય સેનાએ લોંગેવાલાના યુદ્ધમાં મેળવેલી જીતની યાદમાં મંદિરના પરિસરની અંદર વિજય સ્તંભ બનાવ્યો છે. મંદિર જેસલમેર શહેરથી લગભગ 122 કિલોમીટર દૂર છે અને રસ્તા દ્વારા પહોંચવામાં લગભગ 2 કલાક લાગે છે. આ વિસ્તારમાં પવનની સરેરાશ ઊંચી ઝડપ હોય છે અને જેના પરિણામે આ વિસ્તારમાં પવન આધારિત પવન ચક્કીઓની ખૂબ જ મોટી સંખ્યામાં સ્થાપના કરવામાં આવી છે. તનોટનો માર્ગ રેતીના ડ્યુન્સ અને રેતીના પર્વતોથી દૂર દૂર સુધી ઘેરાયેલો છે. આ ભારતના સૌથી ગરમ સ્થળો પૈકીનું એક છે અને આ વિસ્તારનું તાપમાન વર્ષના સૌથી ગરમ દિવસોમાં 49 સેન્ટીગ્રેડ સુધી વધી શકે છે. આ વિસ્તારમાં 2 મે 2016ના રોજ 52.4 સેન્ટીગ્રેડ સુધીનું તાપમાન નોંધાયું હતું અને જો ચકાસણી કરવામાં આવે તો ભારતમાં નોંધાયેલું સૌથી વધુ તાપમાન હશે. ભારતમાં નોંધાયેલ સત્તાવાર સૌથી વધુ તાપમાન કે જે 51 ડિગ્રી સેન્ટીગ્રેડ છે, તે રાજસ્થાનમાં આવેલા ફલોદીમાં નોંધાયું હતું. આ સ્થળની મુલાકાત લેવાનો આદર્શ સમય નવેમ્બરથી જાન્યુઆરી છે. તમે મિત્રો જોઈ શકો છો, શ્રદ્ધાળુઓ અહીંયા ચૂંદડી લગાવી અને પોતાની માનતા કરતા હોય છે અને એ લોકોની મનોકામના ચોક્કસ પૂર્ણ થતી હોય છે. અને આ ખૂબ જ સુંદર મંદિર એક રણ વિસ્તારમાં ખૂબ જ સરસ રીતે સચવાયેલું અને લોકોને આસ્થાનું પ્રતીક જેવું માનવામાં આવે છે. મિત્રો, તનોટ માતાના દર્શન કર્યા પછી અમે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. આજના વિડીયોમાં ખૂબ જ સુંદર રીતે માહિતી એકત્ર કરી આપવાનો પ્રયાસ કર્યો છે અને આ જેસલમેર સિરીઝનો અહીંયા અંત લાવીએ છીએ અને મારી સાથે જોડાયેલા રહો. હવે ઓસ્ટ્રેલિયા સિરીઝના એપિસોડની અંદર હવે ફરી મળીશું. બાય બાય, ટાટા.